મારી ચોપડી માતાને કીધું તે દા કે ઉઠાડશે તો બેને ઉઠાડે માણસને ઈઓને ઉઠાડે ને એમ ક્યાંથી નહીં ઉઠાડે ખમા માડી ખમા તે કિશન બોલી હશું તો પડી હશું લે મારી પડી હાચું માડી હું કહું છું ભાઈ હાચું હાચું માં બોલી હશું તો પડી હશું ને બરોબર કદાચ એ ઝોપડી એ મારું જોગણીનું હપારું મોન્યું છે મોની ખમા મોની માડી હું કહું છું આમાં અને બરોબર હું લેબડાની માતા બોલતી છું 3.5 દાડા 7.5 દાડા નહીં થવા દીધા હોય કિશન સાચું સાચું હાચું માં અને બરોબર કદાચ જગાડ્યા હશે ને હું લેબડાની માતા બોલતી છું ભાઈ માં માં ખમા માડી હું કહું છું હાચું માં તો જરૂર મારો દેવડો ભગવાન ભેળો રાખશે તારી કુળદેવી ભેળી રાખશે ને ખમાનો કેવડાવું તો મારું નામ લેબડાની માતા દયા ખમા તારી માડી હું કહું છું હા માં હાચું માં પણ કિશન ધણીનું ટોપું નતું થતું ને બોલી હતી કિશન સાચું હાચું સાચું માં સાચું ખોટું હાચું ભાઈ માં કે ભાઈ ઝોપડી જેવી માતા મને જોગણી તારું ટોપું કરવા દેતી નહીં નહીં ભાઈ હા માં તે ઝોપડી જગાડ તો એનો વેપાર કરજે ભાઈ સાચું હાચું સાચું કાલે નહીં ને કાલે નહીં કાલે નહીં ખમા તે કિશન મન તો જગાડ નહીં તો હું જપ ખાતો નહીં એ તો સાચી વાત છે મારી શું કહું છું હા માં હાચું માં જોઈને લેવું હોય ખાવું હોય અને ધણી જોઈને માગવું હોય હા માં તો માજી લેત મજા રહે હાચું માડી શું કહું છું હાચું એમાં હો ભમોય ખોટું તાહ નહીં ભાઈ હા માં પણ ભાઈ સતી હલાય નહીં ના હલાય ભાઈ ના સતી ના હલાય હા માં તે બરોબર કદાચ એ ઝોપડીને હપારું કર્યું છે ને ઝોપડી કદાચ ઉતરી છે કિશન સાચું હાચું સાચું માડી શું કહું છું હા માં અને બરોબર હું લેબડાની માતા બોલતી છું એ માડી, માડી. બીજું શું કીધું ભાઈ મને ખબર બીજું ભાઈ એ ઝોપડીનું વખો એટલું. પહેલા કીધું એના સિવાય બીજું કીધું તું ભાઈ ના કે પહેલા ઝોપડીનું કરજો પછી બીજું હા માં પહેલામાં ચોપડીનું કરજો ઝોપડી કની એવું કીધું તું ભાઈ એવું કીધું તું ના એવું નતું કીધું કદા પોકાની ઘરને એવું કીધું ના એવું નતું કીધું પહેલા ઝોપડી સપનામાં આવે ને પછી આગળ વાત થઈ જશે મારી સપનામાં આવે જગાડ એટલે આગળ વાત થાય પણ કિશન બરોબર મારો ભગવાન વધાવો જોડતો હોય હું લેબડાની માતા બોલતી હોય ને હોર હા, માં. અઢાર થતા હોય ખમા અરાર તેમ અરાર હોર અઢાર ના થતા હોય એવું કઈ નાલું છું હા માં માં ખમા માડી અને મારો દેવનો ભગવાન મારો જોગણીનો વધાવો પૂરો પાડતો હોય ભાઈ સો વધાવો 21 ઓગણી હિંગણ ના ઓગણી, 19 હે? ઓગણી ઓગણી હિંગણ હું જોગણી ધોળું છું એમ. ખમા માડી 19 હે? હાચું કદાચ. હાચું માડી બરોબર કદાચ વનમાં ધોળતી હશું કિશન હાચું હાચું માડી અને ઓગણી મારા જોગણી ના પડ્યા હશે હાચું માં તો ભાઈ આ પોકારની માતા જ ભાઈ તમારામ તો જોઈ હું ભારતી નહીં ઝોપડી હોય હાચું માડી જોઈ ચાલ્યા ભાઈ આ પેલા મારા ડોહાના કાકા મળી ગયા હતા નખો જ જીતી એમને મારા મારા બાપાના કાકા હા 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 બરાબર એટલે એમની ઝોપડી કે સહી નખોદિયાની ઝોપડી કે યો કાકા મારી નખો દે તારે મરી જતા યો નખો દે ચોપડી મારા ડોહાના બાપાના આપણા સર કોણ હતા હા હતા કોઈ પૂજા હે ને પૂછતા તો નહીં પણ એમની ભાગની જમીન અડધી અમે લીધી અડધો વીઘો અને એમનું અડધું ઘરે અડધું આવ્યું તો નળક ના નળક નરદ નારા નરદ નારા ના નળ લે હાચું માડી હા નરમ માડી તો ઝોપડી નું શું કરે ને હા શું કરજો કે આ તમે કહો એ માતાજી કીએ મારી તારા પર ના હમા તે કિશન હા મારી તાર કાકો થાય ભાઈ હા કે બાપો એટલે તમારા એટલે મારા પપ્પા રહ્યા ને એમના કાકાનું નખો જ જીતું અને મારા પપ્પા રહ્યા ને એમના બાપાને લોહી પડ્યું હતું હા હા એ તો વાત તે કિશન ઈવન પપ્પાના કાકા એવું તો બોલી જ જઈશું હા માં એ દાડ ભાઈ આવ્યો તો એ દાડે કીધું તું ના જઈ કહું છું લોહી પડેલું તે દાડે બોલી હતી એવો મારી હો હે? હાચું નખો જેલું તે દાડે બોલી હતી હાચું શું માડી કહું છું હાચું હાચું માં અને બરોબર હું લેબડાની માતા ધોળતી ઈશું મારો દેવનો ભગવાન બોલતો હોય છે ને હું માતા ધોળતી ઈશું ભાઈ હાચું મારી અને બરોબર કિશન ઓગણી હાલ્યા છે હું જોગણી ધોળતી ઈશું હાલે હાલે ખમા માડી અને મારો દેવનો ભગવાન કહેતો હોય છે ને ખોડિયાર સધી મારા વેડી રહેતી છે ભાઈ હાચું મારી મારી હાચું માં બરોબર હું લેબડાની માતા બોલતી ઈશું ભયા ખમા માડી તો કિશન હા માં એ ઝોપડીને તો તું તો શું કરે હે ઓ રસ્તો બતાય મારી એવું કેમ માણસ તારા પપ્પાનો કાકો હતો એ તો જાદુગર હતો
સાચું માં સાચું ખોટું સાચું સાચું હે સાચું મારી કિશન હા માં ઉઠતો ચકલો પાડતો પૂછ દેવો જેવું હોય એટલે પછી હસી તો ખરા જ ને મારી એ ભાઈ હા માં પણ કિશન માં લેબડાની માતા મામા! ધરતી ઈશું મારો દેવનો ભગવાન કહેતો હોય છે ભાઈ સાચું મામાડી મારી તો તમે એવું તારામાં એમ જ નહીં તું કરી ના એ ભાઈ સાચું માડી તારામાં એમ જ નહીં તેવું તું કરી હા તો તારામાં સાધના કરવાની એમ જ નહીં તું સમજાવમાં જઈને સાધના કરી ના માં કરી લે ભાઈ ના તો એનું જે થતું હોય કિશન હા માં આલીન છૂટું થજે ભાઈ સાચું સાચું રસિકભાઈ તું દેવ કે સાચું થશે કિશન હા માં પણ બરોબર પહેલા સમય વેળા ટાઈમ મારો દેવનો જીવ ગમ ગામ સોજા સોજા હો જા માં અનમૂલ્ય અબળાની માતા બોલતી ઈસુ કિશન હા મારી હે? હા માં અને બરોબર તારી શિકોતર ને ઓળખતી ઈસુ સુકોતર સર ઓહ. સાચું માં સર કિશન સાચું સાચું બરોબર તારી શિકોતર ને ગોગ ને ઓળખતી ઈસુ હા, હા, અબળાની માં. માતા બોલતી ઈસુ મારી ભાઈ મારી સાચું સાચું માં